आज गाम जमीन बैठी अमीनाथ नमो तुम अमीनाथ ये सुगननी मरी दगावनी हकतड़ी सिधू कोयला कामसिया भागी मनी मां दगावड़ी हकतड़ी सिंधुड़ी अमीनो उड़कान दो भाई खरेखर मित्रों इना तो जेटला गुण गाई એટલા ઓછા છે इना जेटला गुण गाई એટલા ઓછા પણ મરી તો सुखिया पाए दुख केवत मां कीधु छे वीती होई जाने पर वीती जगत में खबर न हो जाए अत्यारे भाइयों घणा भाइयों में भाव हो गयो हगामांथी हगवट जती रही भवन धर्म शू छे देवी शू छे वडवानी गरीबी शू छे वडवानी कमाई शू छे आनो माणस ने आगळ शोख हतो अत्यारे ई शोख हळવો થઈ ગયો बहुत दुखनी बात है।
શું કા એમાં અમે ભેગા છે માણસને માયા મળી જાય ને ધન મળે ને એટલે ધર્મથી સેતું પડી જાય ધર્મ ને ધન ને કોઈ દી બનતું નથી ધન ને જીરવી અને ધર્મની ભક્તિ કરે એવા કોક નીકળે હું તો મારા દેવી સમાજ એના જે જુવાનિયા છે ને એને કહું છું સારું પહેરો સારું ઓઢો સારું બોલો સારા ધંધા કરો એજ્યુકેશનનો જમાનો છે ભણતરનો જમાનો છે ભણો પણ હારે હારે આપણા વડવાનું થોડુંક ધર્મ હસવાય આવા થોડા ડગલા ભરવા કારણ કે કદાચ ભણો તો ડિગ્રી મળી જાય મહેનત કરો તો પૈસા મળી જાય તમારા ભાઈ ખુલી જાય દેવીની દયા થાય તો માયા ધન દોલત મળી જાય પણ ધર્મ મેળવવું ને બહુ અઘરું છે આ તો દો ધારી તલવાર છે દો ધારી તલવાર આ રસ્તે આલો ને કસોટી બહુ થાય એ કસોટીમાંથી પાર પડવું ને બહુ અઘરું છે એમાંથી પાર તો કોક આવા હિરલા હોય ને પડીએ કારણ દીવીને હુંપત હારી ન લાગે હુંપત નું ધર્મ નથી અભિમાન નું ધર્મ નથી મોટાઈ નું ધર્મ નથી અમીરી નું ધર્મ નથી ધર્મ તો ગરીબી નું છે અમારે સગન બાબા ભાઈ ક્યાં માયા હતી અહીંયા વેરાણ વગડામાં કઈ ભૂખા હુઈ રહેતા સગન દાદા અમારે જકલમાં અહીંયા ક્યાં લેવા જવું લોટ ક્યારેક ભૂખા હુઈ જાય પણ એવી ગરીબી હતી દેવીની ભક્તિ નથી શોધી આંબો એનો ઉગ્યો છે આ સદરનું ઝાડવું દીવી એનું ઉગાડ્યું છે જો સદરનું ઝાડવું લીલું રાખવું હોય ને તો એને તમારા હૈયાનું તમારા ભાવનું એને પાણી પાવું પડે તો એ ઝાડવું લીલું રહે નકર ઝાડવું ફૂંકાઈ જાય કેવો સમય છે કેવી વેળા આવી છે એમણે ઘડીક પેલા વાત કરી ભુવા તૈયારી હતી એટલે દેવી આવી બોલ માની દીધો બોલી બતાવી લવજી દાદાને ધરતીમાંથી હલાવી દીધા આ જગ્યાનો રખો રખાની દેવી ફરી ત્રણ દેવીઓ મારો બાપ રખો મારો બાપ સગન એક મારી ઉત્તરની દેવી મારી મેલડી આ માયા બધી મેલડીની છે જગત જાણે કે ન જાણે હું જાણું જેને મેલડી આયરે માયા લાગી છે ને એને જગતની માલિકા કોઈ આંબી ન હોય અહીંયા કરની માલિકા દગાવડી હકરની સિંધોડી મારી ભાકારી વરી મારી બેરડી દેવી સામે કેવું કરાર રહી છે ભવાની અને ખુદ રહી છે જગતને નથી બતાવવાનું હૈયામાં રાખવાનું ભલા માણસો પણ દેવી એક જ વખત બોલે છે ઘડી ઘડી બોલે એને દેવી નો કહેવાય ઘડી ઘડી બોલે કોણ માણા બોલે દેવી એક શબ્દ આપી જાય ને પછી જુગ પેલા 100 વર્ષ પછી પૂછો ને તો એનો ઈ જ શબ્દ હોય આપણે કદાચ માણા ભગી જાય તારાના દેવી બોલે
ક્યાં મારી એક જ બોલી શરીર આકડીનો 100 સતાય કઈ માળાનું થઈ જવાય શરમ છે ને માળામાં બેહતા હોય ભાઈઓમાં હગામાં નાયતમાં માળાની બોલી ધર્મની બોલી કીધી એક ભલા માણસો હું તો અમારે સીતાપુરિયા પરિવારને ઈ કહું છું જગતમાં હાથું જળશે પણ આવું ધર્મ નહીં જળે અમારા બાપ સગની એનું ધર્મ છે ને બહુ વડમૂળ વસ્તુ છે આને હાસવજો આનું જતન કરજો કારણ તમારા હાથું થઈ મારો બાપ સગન રોયો હતો મારી માં જતન રોઈ હતી એકલ પહોળો એક દીકરો એક છોડો અને દીકરા હાટું થઈ અને જેને ભગવો પહેરવાની તૈયારી કરી લીધી મારી 8.5 નાચના માથડાની દેવી છે ભાઈ જગ્યા માથેથી જેથી અહીંયા આવ્યા છે 5 ના તીલા વાટુની જગ્યા માથે જઈ મારો બાપ સગન મારી માં જકુર મારી નાય મારી દેવીએ મારા મનની કરી દીધી અને આ જગ્યા માથે આ નદીના કાંઠે હવાની બોલીનો દેવીને કણોકો જમાડ્યો ત્યાર પછી વસ્તીની માલિકા એક પછી એક સડતી કળા મારા બાપ સગને એવા ફરસા એવી કમાય ત્યાર પછી અમારે લવજી બાબા એને દેવીની એવી કમાઈ એવી ભક્તિ જગતમાં દેવીના એવા ફરસા દેવીના એવા કામ ત્યાર પછી જો અમારે રૂપાભા એને દેવીની ભક્તિ કરી દેવીની કમાઈ કરી અને અત્યારે દેવીનું વિશ્વાસી જાણવું છે અત્યારે અમારે ભગવાન ભુવાભાઈ દેવી એવા કામ કરે છે જગતના કામ કરે છે દિવ્ય મળા બેઠા કર્યા છે કઈક રોગિયાના રોગ હીરા છે કેન્સર જેવા રોગ હીરા છે કઈક વાંજ્યાની અમાએ દીકરા દીધા છે પણ હું ઘણી વખત કહું છું શોખનો ભૂવો થયો નથી ઘણાય શોખના ભૂવા થાય શોખના પટિયાર થાય શોખના જોશી થાય અહીંયા એવું નથી અહીંયા દેવી આપે આવી નાનપણમાં માથેથી બાપનો મને ધનાભા એ તો આ બસલાની માયા દેવી વ્યાઈ ગયા જેને બાપનો પ્રેમ દઈ એને ઉછેર્યા અમારે ભૂભા વર્ષોના મામલા વીતી ગયા છે આ ભવાનભાઈની જાડેડી જાન જોડી છે આમ ન હોય મારા દીકરાનો દીકરો છે ભલે એનો બાપ યોગ્ય છે ભવાનભાઈ બાપ છે ને પછી બાપ હોય દાદા હોય મૂડી કરતા વ્યાજ બહુ વાલું હોય અને બાપ છે ને એક પ્રાગ વડલાનો સાયો છે જ્યાં લગી બાપનો માથે સાયો હોય દાદાનો માથે સાયો હોય
ત્યાં લગી તમને દુઃખની ખબર ન પડવા દે. પણ એ બાપનો કે દાદાનો માથેથી સાયો વિયો જાય ને, આ જગતનો શું દુઃખ છે એ જગતના દુઃખનો તડપાની તમને તઈએ ખબર પડે. બાપ જ્યાં લગી બેઠો હોય એના પહોળાઓને સુખ દુઃખની ખબર ન પડવા દે. આપણા કવિએ કીધું છે એવો ઘેરો વડલો ને ઘેરી એવા ઘેરા કુટુંબમાં મારો એ બાપ સાયરો સે ભાઈ દીવીને કોક રાવ રસાવું હોય છે. અહીંયા આ જગ્યા માથે આ ભૂરિયા જાણે દીવીને જાગૃત થવું હોય છે. પાછું મારા બાપ સગડીયાનો અસલ વ્યવહાર લાવવું હોય છે. અગર તો ભારત છે શરીર સંદર્વાન પેલા બધું છે આવ નથી એમ નથી શું છે દીવીને જૂની બોલી હવાની બોલી લાગવી. દીવીએ ગોતતી હતી કોક મારો એવો સગડિયા જેવો કોક વિશ્વાસી કોક ગરીબ કોક ભોરું ભરે જાળવું જણે વડવાનો વ્યવહાર એમને નથી મળતો. મારે ભાઈ સચિન મને કાલ વાત કરી તો મને કે ભાઈ શું દેવી શું ભગવાન શું ભુવા અમારે ભગવાન ભાઈને કાંઈ ખબર ન પડે. કારણ જેને નાનપણથી જેને દુઃખ જોયું જેને નાનપણથી જેને દુઃખ જોયું અમારે ભવાનભાઈ ભરતભાઈ અમારે અનિલભાઈ એના બાપાના તન સોળો નાનપણથી જેને દુઃખ જોયું છે માલ ઢોર લઈ શિવની માલિપા સારે વગડામાં સારે આખો દી વેરાન વગડામાં કાઢે. શું દેવી શું ભગવાન શું કમાય શું ભુવાય કાંઈ ખબર ન પડતી. પણ જઈ આ ભવાનભાઈની જાન જોડાણી લગ્નનો સમય અમારે આમેણી આપ્યો. હા આમરો મારા બાપ અમરાની દેવીની વસ્તી કદાચ એમનો વરઘોડો નીકળ્યો દીવીએ જોવો સમય કેવો કોઈ તો એ જોવો નકર તો આપણે માનીએ નહીં ભાઈ નકર આપણે માની કદાચ એમનો ફૂલેકું વરઘોડો એના પૈંડની માલિપા મારા બાપ સગડીયાની દેવી મારી દગાવડી હકીકતની છે. શરીરનું કોઈ ભાન ન લે શું થોડું એને ખબર ન પડતી. દેવીનો વાયરો એટલે પછી એ વિચાર કરતો કે અમને થાય છે શું પોતે વિચાર કરે બીજાને પૂછે ભાઈ આ શું મને થાય છે. પેલા તો જગત ને ખબર નથી કે દેવી બીજા જગત તો અવરીએ વાતો કરતા હોય ભાઈ કોઈ કૈરા કરતું દેશી કોઈ કામણ એસી કોઈ વરગાડ એસી પણ ભાઈ સો મહિના લગી એ દેવી ભવાનિયાના ખોડીએ મને ઓળખી લે મને ભૂડા મને ઓળખી લે મને ભવાની ભાઈ પાયે હાકા પાયે મારી નાચ પાયે બહુ રોયો
હજી મારી નાચ પર હોગું કરું મને આમાં કઈ ખબર પડતી નથી મને શું થાય છે ઈ મને ખબર પડતી નથી ધન્યવાદ દઉં છું મારી આમણી આપણી દીકરી છેવટે તો એને એવું એને હારિયાને કીધું હતું ભાઈ મારું કઈ ધાર્યું રહેતું નથી મને શું થાય છે મને કઈ ખબર રહેતી નથી મારા હગા ભાઈ હાથ જોડું છું કદાચ જો આ તમને ન ગમતું ને આ જો તમારેથી હગાથી મારી નાયથી મારી દેવીથી જો બંધ ન થતું હોય તો તમે જેમાં રાજીમાં હું ભવાની રાજી જેમ મારા બાપ સગન ભાઈ આવી હતી ને એમાં ભવાનિયા ભાઈ આવી ભવાનિયા સગનિયાની દેવી છે મારા સગનિયાની હવાની મુલી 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 મારા સગનિયાનો દેવાનો ને દેવો મારા સગનિયાનો દેવાનો ભવાનિયા દેવો ભાઈ એના દાદાને વાત કરે દીવી આવી બોલી માંડે છે પણ અમારા અબુબા હતા ને ના પડે ના ભાઈ મારેથી એમ તને ભૂવો ન કરાય ભૂવો તો છે મારેથી તને એમ ભૂવો ન કરાય રાજેશભાઈ દીવી છે ને લીધી નો મેલે ભગવાને કીધું તો આ હતું મને બનતો કરાવો મારે ક્યાં ભૂવો થવાનો શોખ છે મારે શોખ નો ભૂવો થવું નથી શોખ નું મને ધૂળવું નથી અરે દેવીથી ભાગી જવાય ક્યાં ભાઈ અહીંયા તમે અમારા અશોકભાઈ બેઠા છો ને બેયની વાત જોઈટ થાય છે જેમ તમારી વાત છે ને એવી દેવી અશોકભાઈ જોઈટ છે બેયની એક તારાની જગ્યા માથે મારા બાપ કે હાલ ડુબરું પાણી હતું ડુબરું પાણી ગરીબ પાણી દીવીને ટપોરો બનાવી ગયો તો મળે તને કોઈ દયા નો આવી ને મારા બાપ કે હાલા ડુબરું પાણી તે કોઈ હાથમાં ન લીધું પણ તઈ દેવીએ બોલી માંડી મારા બાપ હામરદાસ અરે અશોક ચાલે વાતે તું કે ને હામરદાસ ની દેવી ડોહલાની દેવી કે હાલી દેવી કરી દે પણ પછી મારી અને તારી બોલી છે જગતની ઓળખાણ કરતી મારા જગતની ક્યાં ઓળખાણ નથી જગતની ઓળખાણ નથી તું કે હું કરી દઉં અને હું હામરદાસની દેવી કહું તું કરી દે શું મળે લાઈ મારો વસંત દેવા શું મારો શરીર ઢાંકીને સુર કરી મારે તમારું બાંધો દેવું છે અરે મળી મારે ભૂવો નથી થવું રહેવા દે મારા પેટનું કરું છું મને કરવા દે અમારા જૂના ભૂવા છે આ ભાઈ છે મારી આમાં ગમે તું ભૂવો બનાવીને મને અશોક્યાને લેવા દે તન વરા લગી દેવી થી ભાઈ ભાઈ તન વરા લગી ના પાડે ના મારે હું તારી ગતિએ નો રહી શકું તારી વાતો નો રહી પણ ભાઈ દેવી લીધી ઉભી થઈ સૌ એક રીતે જમતી દીવી પણ ટપોરો માર્યો તો ને મોટે બેઠો બેઠો રોયો તો ને તેથી તારા આહુડા ને હામરદાસની દીવી
મેં ડોહાની દીવીને કેહાની દીવી જોયા હતા લાવને મારી બોલી લાવને મારી અમરદાસની દીવી બોલી લાવને મારી બોલી લાય તઈએ બોલ્યો મારી તું જીતી હું હારી ગયો તારા બાપ કે આની દેવી તું જીતી ગઈ હું અશોકથી હારી ગયો પણ હાબર બની તું કે એમ કરું પણ તારા હામે મારી વાર્તા એક જ છે મને સે કરતી મને સે કરતી કદાચ એક દિન આ સમય મેં બોલી બતાવી છે મારી શરીર ઢાંકીને એક સુરની બોલી છે અને બેટા ઈ બોલીએ રે અને કદાચ જમણા જીવ લેવા આવતા હોય અને જો જમણાને પાછા નો પકડું આપણે દીવી મોતના મોઢામાંથી પાછી લાવે છે રાજેશભાઈ મોતના મોઢામાંથી પાછો લાવે છે અશોકિયાને શું કામ ક્યારેક એમ થાય છે બળી માન કરી અને માળો બનાવ્યો છે મારા બાપના દીકરાનો માળો વિખાઈ જાય છે પણ અશોકિયાને મને સારું નહીં લાગે પણ તઈ દેવી બોલી બેટા મને માળાની બોલ્યું મને બતાય બાપ માળાની બોલ્યું બતાય લે બળે આજ મારા બાપ સગજીની દેવીનો ખોરો એનો અહીંયા જુગલ રીસો છે અશોકિયાના હૈયામાં વેદના પડી છે ઓ છેવટે હૃદયથી જકારો પડી ગયો તો તઈએ તારા બાપ સગનની દેવી બોલી લેવાની બેઠા મારા ભવાની મારો બની જાને જગતમાં એ સુકામ રોસ મારો બની જા મારા સગનીના હવાનો વ્યવહાર લઈ લે અને બેટા એક દિયા ઉરિયા જાડે બેટા જો પંખીડાનો મેળો નો રસાવી દઉં અને મારા સગનીના હવાનો વ્યવહાર તને આપ્યો એ બેટા જો જગતને નો દેખાડી દઉં ને ધીરે ધીરે દગાવડી મને હકતડી મને સિંચોડીને ખોટ લાગી આમાં કીધું બેટા મારી ભુવા પણ લઈ લે બહુ ના પાડે પછી દેવી જો કીએ ને આપણે માની નહીં ને તો દેવી થોડુંક દુઃખ બતાવે એની કીધી આપણે ન કરી ને થોડુંક દુઃખ બતાવે દેવી કીધી થઈને ભૂવો પણ ખાવાનું ના પાડી મત દુઃખ ના યા વાદળા બિરહી યા મત દુઃખ ના વાદળા બિરહી યા
સીમમાં બેઠો બેઠો એકલો રોવે અરે તને ઓળખી ગઈ બોલી ગયા ઓળખી ગઈ અરે દુઃખનો કોઈ માપ નો રહ્યો હજી કહું છું મારા ભગવાનને માની જાને તારે માથાની જરૂર છે પણ શક્તિની દેવીની જરૂર છે લે મળે તું મારા મનમાં કરી નીકળી હો તારા બાપ સગનિયાનો હવાનો વ્યવહાર મળે હવા હો પંખીડાના ટોળામાંથી વિખૂટું પડવું ને બહુ અઘરું છે હો ભલે અત્યારે તો ભાઈઓ છે દિવ્ય ભાઈઓ દીધા હગું દીધું મારી નાયતી દીધી પણ એક દિન આ સમય આ જગ્યા માથે દીવીની બોલી હાટું એકલો કયો વ્યવહાર આ જનાવર આ તો હવે પણ ભાઈ હવા ચીરડી ઉકડી સતરી રોકલી હવા ચીરડી ઉકડી યા સતરી રોટલી એક નારિયા મારે કાઈ જોતું નથી હવા ચીરડી ઉકડી સતરી રોટલી હવા પાલીનો તાવો અને બેટા એક નારિયેળ કદા કુબારના ઘરેથી લડી ઉડ્યા જગ્યા માથે જમાય અને મારા ભવાનિયા જો ઝુમજાય ઝુગનો પાયો જાય જો તારા કાનેથી વેગળી જાય તેની બધી સગજીની દેવીનો સાડીઓ બાંધી જાય આ તો બહુ અટપટો ખેલ છે કીધું માએ કીધું એ પ્રમાણે માને જમાડી હવા સેની હુકડી હવા પાલીનો સતરી રોટલીનો તાવો એક નારી માએ પેલા કોને દીકરા જેવું દાન દીધું જોઈ નારિયેળ ફોડ્યું જોઈ નારિયેળનો પિયાલો પીધો તો દેવીને કાંઈ નહીં તઈએ થોડું કોઈ એવું થઈ ગયું મારી મારે ત્યાં નારિયેળનો પિયાલો નહીં અને આ રાઈટ મારા બાપ સગડીયાની દેવી બેટા હવે નારિયેળ લઈ તારા મખે દઈએ કોઈ વાત અમસિયા આપી દઈએ અમ શિક્ષને દેવી કામ મને દઈએ અમ કોણ ધડે અમને ગયું ઉઠા અરે અત્યારે જમીન બેઠી છો એક દી પેલા જો કોઈના કામસિયા શેર પટોળિયા જઈને પીવું ને તો એ મને સગડીયાની દેવીને મને પોરણ થાય પણ ભાઈ બરી છે સેવીથી ભાઈ જાઓ આ વાત આવી ને ના મળે મારેથી નહીં થાય પણ ભાઈ દેવી લીધી નો મેલ્યો પાછી દુઃખની વેળા આવી કેવી વેળા બાપ તો નાનપણથી જીવ ગયો પોતાનો ભાઈ ખરેખર ભાઈ એવું દુઃખ અળવદના દવાખાનાની બાઈમાં મેરી દીદી હળવદના દવાખાનાની મારી બા પોતાનો ભાઈ મોડું થઈ ગયું મોડું
ડોક્ટરે કહી દીધું કે ભાઈ આમાં હવે કાંઈ નથી, આમાં ખોટા ખર્ચા કરવામાં લાખો રૂપિયા બગાડશો, તમારો ભાઈ છે ને બેઠો નહીં. ક્યાં ભાઈ? ભરતભાઈ કે અનિલભાઈ? અનિલભાઈ. હા ના માણસો સમજ્યા જેવું તો ઈ છે. આજે ભાઈઓ ભાઈઓનો જે ભાવ છે ને, આ ભાવથી દેવી રાજી થાય છે. મારા બાપ ધનાના તૈન પહોળા, એમાં એક પહોળું દવાખાનાની માલીમાં જીવને જમને વાદ હાલતો હોય, એને દુઃખ નહીં થતું હોય, કારણ કે કહેવતમાં કીધું છે પણ ભાઈ મુરે પગમાં પડે, અરે બોલી બીની નિવેદ સજા પણ ગેલા બાળા બાળમાં માવત મને, અરે દવાખાનાની ગાડી પર પડ્યો. દવાખાનાના ખાટલે જાય ભાઈ હામું જોઈ લો. દવાખાનાના પગથિયે બેઠો બેઠો ભૂલો તારી પાસે હારી ગયો. મારા બાપ સગડીઓની દેવી જેમ કીએ ને એટલી ડગલા મારે ભવાની અને પરવાસ. મારી તું મને ભવાની અને કે જગતમાં વિયો જા, અને મારી જો વિયો ન જાવ ને તારી ભક્તિ ન કરી. પણ એક ફેરે મારા ભાઈને બેઠો તો ખરી, અને આહુડા મારા બાપ સગડીઓની દેવી, મારા બાપ લવજીની દેવી, શું મારા ભવાની તારા ડોક્ટર સર્જન ડોક્ટરોએ ના પાડી છે, સગડીની દેવીએ ના નથી પાડી. અને બેટા કદાચ મારા સગડીના હવાનો વ્યવહાર લઈ અને મને કોઈલા કામસિયાની મને બેમાની કરાય, અને બેટા તારા સર્જન ડોક્ટરોએ ના પાડી છે, પણ કદાચ છે હળવદના દવાખાનામાં એ બેટા જો મળું બેઠું ન કરું ને મને સગડીની દેવીને મને ખોટ લાગી જાય. હો જો આપણા સામે બેઠો મારે ભાઈ અનિલભાઈ, આ દેવીએ બેહાડ્યા એને જીવનદાન દીધું. આવા તો કઈક ઇતિહાસ છે. અહીંયા ગામની પટેલની દીકરી 6 મહિનાની ફેરે હુંડાવી દીધું, માથે દોરું થાપણ નાખી દીધું. મારા બાપ સગડીની દેવી એને જીવનદાન દીધું. આઈ ગઈ હું તો શૂટિંગ જેવા લાઈવ કહું છું. આપણે દેવીને ખવડાવી એમાંય ફેર, અને દેવી આપણે ખાવા ઉતરે ને એમાંય ફેર. અહીંયા નહીં વસન, નહીં વધાવો, નહીં દાણાની શક્તિ. મારા બાપ સગડીની દેવીને એમ થાય ને કે મારે ખાવું છે. મધરી રાતે આવી ઊભી રહ્યા ભવાના, મને ખાવું, મને ખાવું. મારા ભૂલિયા જાણે હાલ મને સગડીની દેવી મને ખાવું છે. અરે મારી હું તો નાક ભિખારી માણસ, હું તને શું ખવડાવી? તારી ભાઈ મારે ખાલી હવાની બોલી છે. મારી વસ્તી હાટું તું સગડીની દેવી જગત જગતમાં લડી આવું અને મારી કમાણીનું ખાવ, પણ પેલા તારા હવાની બોલી. આજે દેવી જમીને
પેલું જનાવરી હવાની ભૂલી ગયું હતું અને બીજા 11-12 જે જનાવર હતા ને મારા બાપ સગનિયાની દેવીના કામ કરેલા એની કમાણીનું છે બેટા આયા જઈકા માથે 3 દેવી સગનીઓ બાપ રખો અને મેરડી મારા ભવાની અત્યારે આપણે આવી હતી જગાડવા મહિનો હવા મહિનો 1.5 મહિનો 3 મહિના 4 મહિના આ પેલો વેલો એવો દાખલો છે કે દેવી 13 મહિને ખાધી દેવી મહિને હવા મહિને 1.5 મહિને આવી રીતે આ જગ્યા માથે 30 યુગ દેવીએ જઈમાં છે 30 વાર હજી ભુવા થયા કેટલો ટાઈમ થયો કેટલા વર્ષ થયા 10 વર્ષ સુરેશભાઈ જે 10 વર્ષની માલિકા આ જગ્યા માથે 30 આજે 31મી છે મારા બાપ સગનિયાની દેવી જમતી હોય આનેથી બીજી દેવી ગોતવી ક્યાં અને હું તો ઈ કહું છું આ વસ્તીના નહીં મારી નાચના આવડાનું છે આપણે દિવ્ય બોલ દીધો સગનિયાની વસ્તીના તો કામ કરું મારી 99 નાચ મારી આવડી નો આવડી નાચ કદાચ દરિયાના છેડે પડી હોય વધેની વાટે પડી હોય અને કોક દીક માથે હણકરી આવે અને મને સગનિયાની દેવીને મને દગાવડી હકતડીને મને સીધુડીને મને હાથ કરે મારી વસ્તીનું તો આઘુનું લૂસું પણ કદાચ મારી નાયકના જો દુઃખમાં ભાગનો ન પાડું ને કીધું તો મારા ભવાની અપાઈ સગનિયાની દેવી આવી ખોટી પડવો આ માણસો આ દેવી આવા રામ આવા ઇતિહાસ આમ તમે જોવો તો અહીંયા નથી મઠ નથી મંદિર પણ હું તો એમ કહું છું કે આના તેજમાં એ લાખો રૂપિયાના મંદિર છે ને આમ જો હું ના લાગે આ નદીના કાંઠે તમે ખાલી હામું જોવો ને હામું ન જોવાય એવડું તેજ અને પ્રતાપ મારા બાપ સગનિયાની ગરીબીનો છે અહીંયા એની ગરીબીનો આંખો એની ગરીબીનું સદન ઝાડવું રોપી દીધું કેવું સારું અહીંયા વસ્તીનો મારી નાયતનો વાલો વિહામો બની ગઈ છે અહીંયા મારી નાયત આવે ને મને સગનિયાની દેવી મને મોજ આવે એટલે કીધું છે